રાજકોટમાં બહુ ઓછા ઓપ્શન છે કે જ્યાં તમને સુરતી લોચો ખાવા મળે. અને ઘણા એમ વિચારતા નહીં સુરતથી જે વિડીયો જોતા હોય કે ભાઈ સુરત જેવો ન થાય. એ વાત સાચી છે, સુરત જેવો ન થાય, પણ અમારા રાજકોટમાં આમના જેવો ન થાય. રાજકોટની અંદર આના ખમણ માટે મેં લગભગ 30 જગ્યા ફેરવી લીધી, પણ આના જેવી મજા મને નથી આવી ક્યાંય. ઓકે, મને હમણાં કહેતા હતા કે સુરત અમે કેટલા વર્ષ રહ્યા? 15 વર્ષ. હા, એના જેવો જ છે. હા, એના જેવો જ છે. એટલે જ અહીં આવીને નહીં બીજા બધા બનાવે છે. રાજકોટમાં 4-5 જગ્યાએ બનાવે છે લોચો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ શહેરમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું તો આ 150 ફૂટ રિંગ રોડ કહેવાય અને મવડી સર્કલ. ત્યાં આગળ મવડી સર્કલમાં જોકર ગાંઠિયાની બાજુમાં એક્ઝેક્ટ આ સીતારામ સુરતી ખમણ આવે. હવે આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહું, 12 વર્ષ જૂની પેઢી છે. આગળ દુકાન છે ભાઈની. અહીંયા 6 વર્ષથી આવી રીતના લારીમાં ધંધો કરે છે. પણ એની સાથે સાથે રાજકોટમાં બહુ ઓછા ઓપ્શન છે કે જ્યાં તમને સુરતી લોચો ખાવા મળે. તો અહીંયા ગુરુવાર અને રવિવાર આ 2 દિવસે તમને લોચો આપવામાં આવે છે. સાથે સાથે અહીંની ફેમસ છે ખમણી અને ખમણ ઢોકળા, 2 વસ્તુ. ટેસ્ટમાં કેવું છે અંદર જઈને આપણે તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ છે તમારું? અશ્વિનભાઈ. અહીંયા કેટલા વર્ષથી આપણે? અહીંયા 6 વર્ષ. 6 વર્ષ. દુકાન? દુકાનના 12 વર્ષથી. એ એક્ઝેક્ટ લોકેશન શું આવે? એ મવડી ગામ, બાપા સીતારામ ચોક. ઓકે. અને આજ નામથી? હા, સ્વામિનારાયણ મંદિરની સામે સીતારામ ખમણ. ઓકે. સુરતી લોચો છે. આ ફક્ત ગુરુવાર અને રવિવાર બરાબર ને? રવિવાર બનાવીશ. જે પાર્સલ થાય છે ઉપરથી જો બતાવો છે. એ ચટણી છે. આ ચટણી છે પાલક ધાણાની. પાલક અને ધાણાની. આ કાંદાની. ડુંગળીની એમ. અને આ ખમણ હશે ને? હા. આ ખમણ અને ડુંગળીની. ડુંગળીની. ઓકે. પાલક ધાણાની. પાલક ધાણાની. આ છે સેવ. એ છે. અને ઓલા મરચા સાથે આપે. મરચા, ડુંગળી. મરચા અને ડુંગળી આપી છે. ઓકે. અને આ એ સેવ ખમણી. આ સેવ ખમણી. ઓકે. ખમણ. ખમણ ઢોકળા. સૌથી વધારે શું ખાવા આવે લોકો? સેવ ખમણી, લોચો, ખમણ, બધું. ઓકે. ત્રણેય વસ્તુ સેમ જ ચાલે છે. આ તેલ. તેલ, સિંગ તેલ. સિંગ તેલ. આ મસાલો. ઓકે. બટરમાં બને પણ આપણે જ બનાવતા. આપણે ઓનલી સિંગ તેલ. સાથે ચટણી અને ઉપર થોડીક સેવ. હા. કમ્પ્લીટ. શાદમાં અને ડુંગળી. વારે વાહ. શરૂઆત કરી તમે ત્યારે લારીથી કરી હતી કે દુકાન? લારીથી. લારીથી. ઓકે. ત્યાં અત્યારે કોણ બેઠું હોય દુકાન ઉપર? નાનો ભાઈ હોય. અચ્છા. જો આ સુરતી લોચો છે, આ મેકિંગ પ્રોસેસ ચાલુ છે. આ ખીરું છે ને? આ કેટલા વાગ્યા સુધી અત્યારે અવેલેબલ હોય લોચો? 9 થી 1. 9 થી 1. કામ સારું છે ભાઈ.
40 રૂપિયાની કિંમત છે. આ ડુંગળી, સેવ અને ચટણી. આમાં સૌથી પહેલાં ટેસ્ટ આવે છે ને એ આ ભાઈએ જે ઓલો ચાટ મસાલો આમાં ઉમેરો છે ને એનો મસ્ત ટેસ્ટ આવે છે. મેઇન વાત તો શું છે કે રાજકોટમાં 2-3 ગયણા ગાંઠા આવા ઓપ્શન હશે, એમાં એક આ જગ્યા છે. અને અત્યાર સુધી કદાચ જ કોઈ આ જગ્યા જોઈ હશે ફૂડી લોકોએ. આ સેવ ખમણી, જો આ લીલી ડુંગળી નાખી છે અને ખમણ છે, એની ચટણી છે. આની કિંમત 30 રૂપિયા છે. અને આ જે ડુંગળીનો ટેસ્ટ છે ને એ ખમણ હારે મીન્સ કે આ સેવ ખમણી હારે થોડોક ડિફરન્ટ લાગે છે, સરસ લાગે છે આ કોમ્બિનેશન. આપણે પહેલી વાર જોયું કે લીલી ડુંગળી નાખી હોય ચટણીમાં અને સેવ ખમણીનો ખટમીઠો ટેસ્ટ આવે છે. અને થોડાક આમ આવી જાય એટલે ઓડિયન્સને જરાક આપણે એનું ઇન્ટરવ્યુ લઈ જ લઈ ભેગા ભેગા. આ ભાઈ નો લઈ આ ભાઈ કેટલા સમયથી આવો તમે ભાઈ? આનો જન્મ છે તે આવી એમ ભાઈ એમ કહે છે કે અહીંયા શરૂ કર્યું ને તે દૂને આવે છે અને ફોન કરીને આવવું જરૂરી છે. ઘણીવાર માલ પૂરો થઈ ગયો એમ. લોચા માટે સ્પેશિયલ બધા વધારે આવે. અને ઘણા એમ વિચારતા નહીં સુરતથી જે વિડીયો જોતા હોય કે ભાઈ સુરત જેવો ન થાય. એ વાત સાચી છે, સુરત જેવો ન થાય, પણ અમારા રાજકોટમાં આમના જેવો ન થાય. હા, એની હારે જ ઉભો રહીએ. આ ભાઈ શું નામ તમારું સાહેબ? ભાગ્યેશ ભંડેરી. મને હમણાં કહેતા હતા કે સુરત અમે કેટલા વર્ષ રહ્યા? 15 વર્ષ. હા, એના જેવો જ છે. હા, એના જેવો જ છે. એટલે જ અહીં આવીને નહીં બીજા બધા બનાવે છે રાજકોટમાં 4-5 જગ્યાએ બનાવે છે લોચો. પણ આ રહ્યો એ ભાઈનું કામ વ્યવસ્થિત છે, બનાવીને આપે, તેલમાં મિક્સ કરીને આપે, એટલે મજા આવે. હકીકત લોચાનો ટેસ્ટ તેલમાં મિક્સ કરીને ખાવો ને એમાં જ મજા છે. બાકી સિમ્પલ સોબર, કોઈ ચીઝ બટર ના એ કોઈ વસ્તુ નહીં. સમજી ગયા? સુરતને અહીંયા મળે ચીઝવાળા, પણ તો આ વસ્તુ આપણા માટે યુનિક છે અહીંયા અને મજા આવે ખાવામાં. થેન્ક યુ સાહેબ. તમે કેટલા સમયથી આવો સાહેબ? હું છેલ્લા 6 મહિનાથી અહીંયા આવું છું. અને આના જે ખમણ અને જે લોચો છે એ બહુ ફેમસ છે અને સુરત જેવો ટેસ્ટ મળે છે. રાજકોટની અંદર આના ખમણ માટે મેં લગભગ 30 જગ્યા ફેરવી લીધી, પણ આના જેવી મજા મને નથી આવી ક્યાંય. ઓકે, શું નામ તમારું? હાર્દિક ભટ્ટ. થેન્ક યુ સાહેબ. હવે હું ખાવાની મજા માણું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુ આગળ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો, કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે રાજકોટમાં હોય તો આ જગ્યાએ કોને કોને નાસ્તો કર્યો છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.